जय श्री कृष्ण। जेनिस किचन में आपનું स्वागत है। तो फ्रेंड, आज फरी पाछा આપણે એક નવી જ રેસીપી લઈને આવ્યા છીએ। આ છે વાટી દાળના ખમણ અને આજે આપણે વાટી દાળના ખમણ એકદમ નવી જ રીતે બનાવવાના છે। દાળ પલાળવાની કે આથો લાવવાની ઝંઝટ વગર એકદમ નવી જ રીતે માત્ર 20 થી 25 મિનિટની અંદર તમે ઇન્સ્ટન્ટ વાટી દાળના ખમણ તૈયાર કરી શકો એ રીતે આપણે ખમણ બનાવવાના છીએ। तो पूरी रेसिपी जरूर जोजो અને જો તમને મારી રેસિપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર જરૂર દબાવજો જેથી કરીને મારી કોઈ પણ નવી રેસિપી હોય તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે। આ ખમણ જોઈને તમે કોઈ નહીં કહી શકો કે આ ખમણ દાળ પલાળ્યા વગર કે આથો લાવ્યા વગર બનાવેલા છે। એકદમ જે રીતે આપણે દાળ પલાળી અને આથો લાવીને બનાવીએ એવા જ બને છે। તો ચાલો ઝડપથી બનાવીએ વાટી દાળના ખમણ, એ પણ ઇન્સ્ટન્ટ। ઇન્સ્ટન્ટ વાટી દાળના ખમણ બનાવવા માટે મેં આ 400 ગ્રામ ચણાની દાળ લીધી છે અને વાટકા પ્રમાણે જોઈએ તો એક મોટો વાટકો ભરીને છે। તો સૌથી પહેલાં તો આપણે દાળને ધોવાની છે। 3 થી 4 પાણીથી આ દાળને આપણે સરસ રીતે ધોઈ લઈશું એટલે જે કાંઈ એમાં કચરો હોય, પાવડર જેવું હોય એ બધું જ નીકળી જાય। તો આને પાણીથી ધોઈ નાખવું। તો આપણે એક બાઉલની અંદર આ દાળને લઈ લઈશું, જે બાઉલમાં આપણે દાળ ધોઈ છે એમાં, અને પાણી એડ કરી અને આ દાળને આપણે એકદમ સરસ રીતે ઘસીને ધોઈશું એટલે એની ઉપર જે કાંઈ પાવડર હોય છે એ બધો જ નીકળી જશે। તો આ રીતે ઘસીને સરસ રીતે ધોઈ લઈએ। તો આ દાળને મેં એકદમ સરસ રીતે ધોઈ લીધી છે અને હવે જે પ્રોસેસ કરવાની છે એ ખૂબ જ જરૂરી છે અને એ ખાસ ટિપ્સ છે। તો આ મેં 3 થી 4 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે મૂકેલું છે અને એકદમ સરસ ઉકળી ગયું છે અને હવે આ ગરમ પાણીને આપણે દાળની અંદર એડ કરવાનું છે। આ પ્રોસેસ કરવાથી આપણે જે કલાકો સુધી દાળ પલાળતા હોઈએ છીએ એ માત્ર 10 થી 15 મિનિટની અંદર એ કામ થઈ જશે। તો આ દાળ આપણે માત્ર 10 થી 15 મિનિટ સુધી જ પલાળવાની છે અને હવે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ। હળદર એડ કરવાથી દાળનો કલર એકદમ સરસ પીળો આવશે અને ખમણ પણ સરસ બનીને તૈયાર થશે। તો આને સરસ આપણે મિક્સ કરી લીધું છે। હવે આને આપણે ઢાંકી દેવાનું છે અને ઢાંકીને 15 મિનિટ સુધી રેસ્ટ આપીશું। એકદમ ઉકળતા પાણીમાં દાળ ઢાંકેલી રહેશે એટલે દાળ સરસ ફૂલેલી અને પોચી થઈ જશે। તો આને આપણે ઢાંકી દઈએ અને 15 મિનિટ પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે। 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે દાળ ચેક કરી લઈએ કે દાળ સરસ ફૂલી ગઈ છે કે નહીં। તો જોઈને જ ખબર પડી જાય કે દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે અને જે કલાકો સુધી દાળ પલાળીએ એ માત્ર 15 મિનિટની અંદર દાળ પલળી ગઈ છે। અને આને આપણે દાણો તોડીને પણ જોઈએ કે દાળ પોચી થઈ ગઈ છે કે નહીં। તો જુઓ, એકદમ તરત જ દાણો તૂટી જાય છે અને દાળ આપણી સરસ પલળી ગઈ છે। હવે આ દાળમાંથી આપણે બધું જ પાણી કાઢી લેવાનું છે અને પછી જ આગળની પ્રોસેસ કરીશું। તો દાળમાંથી બધું જ પાણી આપણે કાઢી લીધું છે અને હવે આ દાળને આપણે પીસવાની છે। તો દાળને આપણે 2 થી 3 ચમચા જેટલી મિક્સર જારની અંદર લઈ લઈશું। એકસાથે વધારે નહીં એડ કરીએ, 2 થી 3 ચમચા જેટલી। અને દાળ પહેલાં આપણે થોડી પીસી જોઈએ અને જો પાણીની જરૂર લાગશે તો જ પાણી એડ કરીશું, નહીંતર પાણી નહીં એડ કરીએ। તો દાળને આપણે પીસી છે અને હવે ચેક કરી લઈએ તો આમાં આપણે થોડું પાણી નાખવાની જરૂર છે। તો આપણે 4 થી 5 ચમચી જેટલું પાણી એડ કરીશું, બહુ વધારે પાણી એડ નહીં કરીએ। અને હવે આને પીસી લઈએ। તો હવે આ પીસાઈ ગયું છે અને હવે જોઈએ તો જો એકદમ સરસ પરફેક્ટ આ પીસાઈ ગઈ છે। પાણીની જરૂર પડે એ પ્રમાણે એડ કરતું જવાનું। અત્યારે આપણે 4 થી 5 ચમચી જેટલું જ પાણી એડ કર્યું હતું અને આને આ રીતે કરકરું આપણે પીસવાનું છે, એકદમ ઝીણું નથી કરવાનું। આ વાટી દાળના ખમણ થોડા કરકરા હોય છે એટલે થોડું કરકરું પીસવાનું છે। હવે આ પીસેલી દાળને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું અને બધી જ દાળને આ જ રીતે આપણે થોડું પાણી એડ કરી અને પીસી લઈશું। તો બધી જ દાળને આપણે પીસી લીધી છે અને 400 ગ્રામ દાળમાંથી જો ઘણું બધું બેટર બનીને તૈયાર થયું છે। 400 ગ્રામ દાળમાંથી ઘણા બધા ખમણ બનીને તૈયાર થાય। હવે આ બધા જ બેટરનો આપણે એકસાથે ઉપયોગ નથી કરવાનો એટલે અડધું બેટર આપણે એક તપેલીની અંદર કાઢી લઈશું અને અડધા બેટરનો આપણે ઉપયોગ કરવાનો છે। તો બસ આટલા બેટરનો આપણે ઉપયોગ કરવાનો છે। અને હવે તમને ખાસ ટિપ્સ આપીશ કે વાટી દાળના ખમણ કંદોઈની દુકાને બને એવા જ બને એના માટે શું એડ કરવાનું હોય છે। આ ખાસ વસ્તુ છે। તો આ બેટરની અંદર આપણે 2 થી 3 ચમચી જેટલો બેસન એડ કરવાનો છે
આ બેસન એડ કરશો ત્યારે જ તમારા વાટી દાળના ખમણ એકદમ કંદોઈની દુકાને મળે એવા બનશે. તો આપણે 3 ચમચી જેટલો બેસન એડ કરી દીધો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, તમને ફાવતું હોય એટલું. 5 ચમચી જેટલી હળદર નાખીશું કલર માટે. એક મોટી ચમચી ભરીને આદુ મરચાં અધકચરા ખાંડેલા છે એ એડ કરી દઈશું. અને હવે ખાસ વસ્તુ આ છે 5 ચમચી જેટલા લીંબુના ફૂલ. આપણે અહીંયા દહીં અથવા તો લીંબુના રસનો ઉપયોગ નથી કરવાના. એકદમ કંદોઈની દુકાન જેવા જ આપણે વાટી દાળના ખમણ બનાવીએ છીએ તો લીંબુના ફૂલનો જ આપણે ઉપયોગ કરીશું. હવે આની અંદર આપણે થોડું પાણી એડ કરી દઈશું એટલે આ ઓગળી જાય અને બધા જ બેટરમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તો આ બસ ઓગળી ગયું છે અને હવે આને આપણે બેટરની અંદર એડ કરી દઈશું. હવે આને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે એટલે આપણે બધી જ વસ્તુ એકદમ સરસ રીતે બેટરની અંદર મિક્સ થઈ જાય અને બધે જ એકદમ સરખો સ્વાદ આવે. તો આ એકદમ ઝડપથી આને આપણે થોડું હલાવીશું એટલે બેટર થોડું ફ્લફી પણ થઈ જાય. બધી જ વસ્તુ બેટરની અંદર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને થોડું ફ્લફી પણ થઈ ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. એક મેં થાળી લીધી છે સ્ટીલની મોટી, એની અંદર આપણે થોડું ઓઇલ નાખીશું અને ઓઇલથી આને ગ્રીસ કરી લઈશું એટલે ખમણ આપણા એકદમ ઝડપથી કાઢી શકાય. તો બસ આખી થાળીમાં બધે જ એકદમ સરસ રીતે તેલ આપણે લગાવી દીધું છે. આ મેં એક મોટી કડાઈની અંદર પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે અને એની ઉપર જ આપણે આ ગ્રીસ કરેલી થાળીને રાખી દઈશું. હવે આ બેટરની અંદર આપણે એક મોટી ચમચી ભરી અને સિંગ તેલ એડ કરીશું. આ રીતે તેલ એડ કરવાથી ખમણ એકદમ સોફ્ટ બનશે અને ખાતી વખતે ડૂચા નહીં વળે અને એકદમ સરસ ખમણ બનીને તૈયાર થશે. તો આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે ખમણને ફૂલાવવા માટે મેં આ એક ઈનોનું પેકેટ લીધું છે અને આ આખું પેકેટ હું આમાં એડ કરવાની છું. જો તમારે ઈનોની જગ્યાએ સોડા વાપરવા હોય તો સોડા પણ વાપરી શકો, પણ હું ઈનોનો જ ઉપયોગ કરું છું. તો અત્યારે મેં એક આખું પેકેટ એડ કર્યું છે અને એની ઉપર આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું ઈનો એક્ટિવ કરવા માટે. અને હવે આને આપણે એકદમ ઝડપથી મિક્સ કરવાનું છે અને ઈનો બધા જ ભાગમાં મિક્સ થઈ જાય એ રીતે આને આપણે મિક્સ કરવાનું છે. ઘણી વખત એવું થતું હોય છે કે અમુક ભાગમાં ઈનો વધારે રહી ગયો હોય ને અમુકમાં ઓછો, તો ઘણી જગ્યાએ ફૂલે ને ઘણી જગ્યાએ ના ફૂલતો એવું પણ થઈ શકે છે. એટલે આને એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. તો આ સરસ મિક્સ થઈ ગયું છે અને થાળી પણ ગરમ થઈ ગઈ છે. તો આપણે ફટાફટ થાળીની અંદર આ મિક્સરને એડ કરી દઈએ અને આખી થાળી ભરાય એ રીતે જ આપણે એડ કરીશું, ઉપર થોડી જગ્યા રહે એ રીતે. તો બસ આ આપણે બધું જ એડ કરી દીધું છે અને આને ઢાંકણ ઢાંકી દઈશું અને આપણે 15 મિનિટ પછી જ આને ચેક કરીએ. તો 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ખમણ ચેક કરી લઈએ. જો એકદમ સરસ ફૂલીને તૈયાર થયું છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. ખમણ સાઈડમાંથી છૂટું પડી ગયું છે એટલે થઈ તો ગયું જ છે, તેમ છતાં આપણે છરીની મદદથી પણ ચેક કરી લેવાનું કે ચોટતું તો નથી ને. તો થઈ ગયા છે અને થાળી હવે આપણે બહાર કાઢી લીધી છે અને આ ખમણને આપણે થોડા ઠંડા પડે પછી જ આના ટુકડા કરવાના છે. તો આને નોર્મલ ટેમ્પરેચર ઉપર જ આપણે થોડું ઠંડુ થવા દઈએ પછી આના પીસ કરીએ. તો બસ 10 મિનિટ થઈ છે અને આ નોર્મલ ઠંડુ થઈ ગયું છે. હવે આના આપણે પીસ કરી શકીએ. તો આના આપણે મીડિયમ સાઇઝના પીસ કરી લઈએ અને છરી એકદમ ધારવાળી હોય એવી જ લેવાની એટલે એકદમ સરસ પીસ થાય. તો આ જો કાપીએ છીએ ત્યાં જ ખબર પડી જાય કે આ ખમણ કેટલા સરસ સોફ્ટ બન્યા હશે. તો હું અત્યારે એકદમ નાનાય નહીં અને મોટાય નહીં એવા મીડિયમ સાઇઝના ટુકડા કરું છું. તમને ફાવતા હોય એ રીતે તમે કરી શકો. તો બસ આ ટુકડા બધા જ કરી લીધા છે. એકદમ સરસ ખમણ બનીને તૈયાર થયા છે. હવે આપણે આની અંદરથી એક પીસ કાઢીને પણ હું તમને બતાવું કે કેવા ખમણ બન્યા છે. તો જુઓ એકદમ સરસ જાળીદાર ઇન્સ્ટન્ટ ખમણ છે તો એકદમ સરસ જાળીદાર અને ફૂલેલા બનેલા છે. જો નજીકથી પણ બતાવું, એકદમ સ્પોન્જી. વાટી દાળના ખમણ આપણે દાળ પલાળીએ, આથો લાવીએ અને પછી આ રીતના બનતા હોય છે. એ જ ખમણ આજે આપણે ઇન્સ્ટન્ટ માત્ર 25થી 30 મિનિટની અંદર તૈયાર કરેલા છે. તો આ બધા જ ખમણ આપણે કાઢી લઈશું અને પછી આની ઉપર આપણે વઘાર કરવાનો છે. વઘાર તો તમને ફાવતો એ રીતે કરી શકો છો. ઘણા લોકો લાલ મરચું નાખીને પણ તીખા ખમણ આને બનાવતા હોય છે અને ઘણા મોળા પણ બનાવે છે ખાલી રાઈ લીમડાનો વઘાર કરીને. તો અત્યારે આપણે સાદો વઘાર કરી રહ્યા છીએ. તો ચાલો વઘાર કરી લઈએ. તો એક પેન લીધું છે અને પેનમાં આપણે 3 ચમચી જેટલું તેલ લઈશું. તેલને ગરમ થવા દઈશું અને પછી 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. ખમણમાં રાઈ થોડીક વધારે હોય તો સરસ લાગે. અને 1 ચપટી જેટલી હિંગ નાખીએ. 8 થી 10 પત્તા મીઠા લીમડાના એડ કરીશું અને આ એક મોટી સાઇઝના મરચાંના મેં મોટા ટુકડા કરી લીધા છે એ પણ એડ કરી દઈએ. હવે આને આપણે થોડી વાર માટે જ આપણે
ફ્રાય કરવાનું છે, જો મરચાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી જ. તો બસ આ વઘાર આપણો થઈ ગયો છે અને હવે આને આપણે ખમણની અંદર એડ કરી દઈએ. આને ગરમ ગરમમાં જ આપણે ખમણમાં એડ કરવાનું છે. ખમણમાં વઘાર થોડોક વધારે હોય ને, રાઈ મરચાં ને બધું, એટલે સરસ લાગે, મીઠો લીમડો ને બધું. તો બધા જ ખમણના પીસ ઉપર વઘાર આવી જાય એ રીતે આપણે એડ કરીએ. અને જો તમારે જે વાસણમાં વઘાર કર્યો હોય એમાં જ ખમણ એડ કરીને મિક્સ કરવા હોય તો એમ પણ કરી શકાય. તો બસ આ બધે જ વઘાર આવી ગયો છે. હવે ઉપરથી થોડી કોથમીર એડ કરીએ એટલે એકદમ સરસ લાગે સ્વાદમાં પણ અને દેખાવમાં પણ. તો બસ આ આપણા ખમણ બનીને તૈયાર છે. તો જો આ ખમણ જોઈને કહી શકો કે દાળ પલાળ્યા વગર કે આથા વગર આ ખમણ બનાવ્યા હશે ઇન્સ્ટન્ટ, માત્ર 25 થી 30 મિનિટની અંદર જ. જો આ તોડીને પણ બતાવું, એકદમ જાળીદાર બનીને તૈયાર થયા છે. જે હાથો લાવીને ખમણ આપણે બનાવ્યા હોય છે ને, એવા જ આ ખમણ બનીને તૈયાર થાય છે. અને એકદમ જે કંદોઈની દુકાને મળતા હોય છે એ જ ટેસ્ટ આમાં આવશે. તો કેવી લાગી તમને મારી આ રેસીપી મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને આવી જ ઘણી બધી નવી નવી રેસીપી મારી ચેનલ ઉપર તમને જોવા મળશે, જે ઇન્સ્ટન્ટ અને એકદમ ઝડપથી બની જતી હોય એવી ઘણી બધી રેસીપી છે. તો એ બધી રેસીપી પણ તમે જોજો અને મને કમેન્ટમાં કહેજો કે એ બધી રેસીપી પણ તમને કેવી લાગી. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક જરૂરથી કરજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાયને જય શ્રી કૃષ્ણ.